દીકરીને. હા સગુણા દીકરી, લગ્નની વિધિ પૂરી થઈ ગઈ છે મારા પેટ. હા માતાજી. કર્યાવર દેવામાં કોઈ જાતની ખટાશ નથી રાખી ઓ દીકરા. હીરા માણેક ઝવેરા ચીજ વસ્તુ બધી મેકી દીધી છે સગુણાબા. પણ કાચના ટુકડા તો કાલ સવારનો સૂર્ય ઉગશે ને દીકરા, ત્યાં ભાંગીને ભૂકો થઈ જાય ઓ પેટ. સાચો કર્યાવર તો તારા મા બાપે આપેલા સંસ્કાર સાથે આવવાના છે સગુણાબા. શા માટે વિલાપ કરો છો મારા પેટ? જ્યારથી લીલુડા માંડવા હેઠ આવ્યા છો ને દીકરી, ત્યારથી જોશું લાડકડી કે એક આંખમાંથી સાવ અને બીજી આંખમાંથી ભાદરો વહે ઝીણા ઝીણા આંસુ વયા જાય છે સગુણાબા. તમારી જનેતા તમારી સામે મીઠ માંડીને પણ જોઈ શકતા નથી દીકરા. બગીચામાં ગમે એટલું ફૂલ ખીલેલું હોય ને મારા પેટ, તો એ ફૂલને પણ એક દિવસ છોડી ડારીને મંદિરિયામાં જાવું પડે છે ઓ દીકરા. ગમે એવા ઝાડ ઉપર મારો હોય ને, મારામાં નાના નાના પારેવડા હોય ત્યારે મારો પણ ભૈરો ભૈરો લાગે છે સગુણાબા. પણ એ જ પારેવડાને પાખું આવે ને આ દેશમાંથી ઓલા દેશમાં ઉડીને વહી જાય ને સગુણાબા, ત્યારે મારો પણ હર હંમેશા સૂનો થઈ જાય છે સગુણાબા. શા માટે તારી વાંજણી માતાના કારજા વિલાવો છો દીકરા? શા માટે? મોરના બચ્ચા તો પેલેથી ચિતરાઈને આવે છે મારા પેટ. એને ચિતરવાની જરૂર ન પડે રજપૂતાણી. એમાંય તમે તો રજપૂતનું સંતાન છો દીકરા. રજપૂતનું સંતાન રડતા રૂડું ન લાગે દીકરા. ગમે એવી અમીર બાપની દીકરી હોય ને દીકરા, કે ગમે એવી ગરીબ બાપની દીકરી ઝૂંપડામાં રહેનારી હોય સગુણાબા, સમય આવે એટલે દીકરીઓને સાસરે વરાવી પડે છે ઓ દીકરા. દીકરીઓના ઓરતા ન હોય ઓ મારા પેટ. દીકરી તો વિધાતાના ચોપડેથી પ્યાર કી લખાઈને આવે છે દીકરા. એટલે તો કહેવતમાં કીધું છે ને મારા પેટ, કે દીકરીને ગાય લાડો દોરે ક્યાં જાય ઓ સગુણાબા. દીકરીઓની આશા ન કરવાની હોય સગુણાબા. સવારનો સૂર્યનાળ ઉગતાની સાથે તમારા પિતાશ્રી નગર વાટમાં ગયા હતા સગુણાબા. નગરથી પરંજ આવતા મને આટલું કીધું કે રાણી, નગર જન મને મેણા બોલે છે. ત્યારે મેં સૃષ્ટિના સર્જનર કાર્ય ઠાકોરને ઠપકો જરૂર દીધો તો દીકરા, કે મને એક દીકરો કાનો દીધો. એક દીકરો દીધો હોત ને તો મારી સગુણાના ઝીણા ઝીણા જવતલ હોમત હો સગુણા. પણ અખંડ ભારતના સર્જનાર કાર્ય ઠાકુરને આટલું તો જરૂર કહીશો દીકરા, કે યુગો યુગો સુધી માતા મિલણમાં બનાવજો.
કદાચ ને એક દીકરો દેવાનું ભૂલી જાજે હો. પણ દીકરી સગુણા દેવાનું નહીં ભૂલતો. કારણ કે દીકરીઓમાં તો સર્વ ગુણ સંપન્ન હોય છે સગુણા બા. ક્યારે તો તમારા પિતાએ ને મેં તમારા નામ સગુણા બા રાખ્યા દીકરી. જે માડીને કંઠોતર દીકરો ન હોય ને દીકરા, એ માતાને જઈને પૂછજો સગુણા બા કે વિદાયની વેરા કટલી દોયલી લાગે છે મારા પે. જે બેનીને માડી ગાયો વીર ન હોય ને, એ બેનીને જઈને પૂછો દીકરા કે વિદાયની વેરા કેટલી વહમી લાગે છે સગુણા બા. આ તો તારા ને મારા ભાગ્યની વાત છે દીકરા. એમાં કોઈને દોષ દેવાનો ન હોય હો સગુણા બા. ભાગ્યમાં હોય તો આવને ભોગવવું પડે છે. ભાગ્યથી કોઈ મોટું નહોતું હોતું હો દીકરા. આજે 20 વર્ષના વેરી હતા દીકરા, એને અમે વેવાયું કર્યા છે વો દીકરા. શું કરીએ મારા પેટ. વિધાતાએ એવા તો તારા લેખ લખ્યા છે ને દીકરા, કે ન્યા તમને દોરીને લઈ ગયા છે સગુણાબા. એમાં તારા વાંજિયા માવતરનો વાંક નથી હો દીકરા. ક્યારેક તો એવો માઠો દી પણ આવશે સગુણાબા કે તમારી જેઠાણી નણદર તો ક્યારેક તો એવું કપરું બેન પણ બોલશે સગુણાબા. સગુણા બહુ તમે તો નભાઈ છો. ત્યારે જોજો રજપૂતાણી તમારા ઓરડામાં જઈ બે આસુડા પાડી લેજો દીકરી. પણ મયર હામે મીઠ નો માંડતા હો મારા પેટ. કારણ કે દીકરી એક દાણ પરણાનું પાનેતર ઓઢી લઈને એટલે દીકરી સાસરીએ શોભે છે મારા પેટ. માવતરને ઓરતા ન કરવાના હોય સગુણાબા. સુખની છાયા તો હર હંમેશા તમારા માથેથી વહી ગઈ છે દીકરા. દુઃખના વાદળા ઘેરાણા છે સગુણાબા. હયે હિંમત રાખજો ઓ રજપૂતાણી. આઈને આઈ ભાંગીને ભૂકો થઈ જાઓ દીકરા. તો હજી તો કાલનો સૂર્ય તો વેરીના દેશમાં જોવાનો છે સગુણાબા. ન્યા તને માં નહીં મળે વો દીકરા. આણું મળશે પણ આવું ટાણું નહીં મળે સગુણાબા. શા માટે વિલાપ કરો છો દીકરા. તમારા કરિયાવરની માલિપા મેં એક રામાયણની પુસ્તક પણ મેકી દીધી છે વો સગુણાબા. કારણ કે ક્યારેક એવું દુઃખ પડે ને દીકરી, ત્યારે માં જાનકીની વેદના એમાં લખાયેલી છે સગુણાબા. કે માં જાનકી માથે તો 14 વર્ષના વનવાસ પડ્યા હતા વો દીકરી. આ જગતની સ્ત્રી માથે એવો દુઃખનો દાડો નથી કોઈ દિવસ આવ્યો સગુણાબા. કદાચ ને એવા દુઃખ તમારી માથે પડે ને સગુણાબા, તો રામાયણની પુસ્તક ખોલીમાં જાનકીની વેદના તમે સાંભળશો ને સગુણાબા. આપો આપ તમારા દલડા ને તમારા મનડા રાજી થઈ જાય દીકરા. દુઃખ તો તમારું પલમાં ભાંગીને ભૂકો થઈ જાય ઓ સગુણાબા.
માટે વિદાયની વેરા તો વહી જાય છે સગુણાબા. નાનેથી મોટી કરવામાં તારી જનેતાએ કોઈ જાતની ખટાશ નથી રાખી હો દીકરા. હજી પણ કઈ ઘટતું હોય તો રજપૂતાણી માંગી લેજો સગુણાબા. તમારી જનેતાના કારજા કાઢી તમારા કરિયાવરની માલિપા પાથરી દેવો દીકરા. માટે વિદાયની વેરા વહી જાય છે સગુણાબા. આજે તમારા દલડામાં કે તમારા મંડળામાં કોઈ વાત અજાણતા રહી ગઈ હોય ને મારા પેટ, તો જનેતા કહે છે સગુણાબા કે લીલુડા માંડવા એઠ ભેદ ઉકેલતા જાજો દીકરા. તમારી જનેતા હામાં ભેદ ઉકેલતા જાજો સગુણાબા. પણ જોજો હો રજપૂતાણી, રાહ રાખીને વાત કરજો. એથી તારી આ વાંજણી માતાના કારજે કરવત ન વાગે સગુણાબા. માટે હરખેથી મનડાની વાતું કરો દીકરા, ગલડાની વાતું કરો સગુણાબા.
બેટા કેવા કેવા દીકરા દેશે છે ને દશ પીપળો ઓ દશ દાદાના કીર્તન શબના બાડાયા થઈ
સગુણા